ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસ 18,000 કોર્સ આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામનિષ્ઠા દાસ પ્રભુ એમના માર્ગદર્શનથી અને એમની પ્રેરણાથી આપણે બધા સાથે મળી અને આજે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ભગવદ્ ગીતા અધ્યાય નંબર 8. આપણો જે કોર્સ છે શરૂ કરતા પહેલા આપણે શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કર્યું. શ્રી રાધા ગોવિંદ કે જે મેંગલોર ભારતની અંદર દક્ષિણ ભાગમાં કર્ણાટક રાજ્ય છે, ત્યાં કોસ્ટલ ટાઉન છે મંગલુર, ત્યાં કુલાઈ એરિયામાં આપણા શ્રી રાધા ગોવિંદ બિરાજમાન છે કે જેમના આશીર્વાદથી એમના માર્ગદર્શનથી આપણે બધા આપણી આ યાત્રા શરૂ કરી રહ્યા છીએ. એવા શ્રી રાધા ગોવિંદના ચરણમાં આપણે વંદન કરું. રાધા ગોવિંદ કી જય. 18 દિવસનો જે કોર્સ છે એનો એક થોડોક આપણે ઓવરવ્યુ લઈ લઈએ. આપણો જે કોર્સ છે રોજનો 1 કલાકનો વર્ગ રહેશે. એક દિવસ એક પ્રકરણ. દરેક પ્રકરણના જે મુખ્ય પાસા છે, જે કી ફેક્ટર, તેને આપણે કવર કરવાનો પ્રયત્ન કરીશું. પ્રેક્ટિકલી શક્ય નથી કે માત્ર 1 કલાકની અંદર ભગવદ્ ગીતાનો એક અધ્યાય સમજી શકાય, પણ લેવલ 1 જે છે આપણું, એ લેવલ 1 ની અંદર આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ કે એના જે મુખ્ય સમરી જે હોય, એના કી પોઈન્ટ છે એ આપણે કવર કરીએ. વર્ગ પછી ડેઈલી પ્રશ્ન આન્સર જવાબ ક્વેશ્ચન આન્સર્સનો એક રાઉન્ડ રહેશે અને ક્વિઝ. તમે જે કોઈ પણ અભ્યાસ કર્યો એમાંથી તમે કેટલું નોલેજ ગ્રહણ કરી શક્યા છો એ ચેક કરવા માટે તમે ક્વિઝ આપી શકો. તો આ રીતનું આપણું આનો એક રૂપરેખા રહેશે કોર્સની. થોડાક ગંભીર અભ્યાસક્રમ માટેના પુસ્તક, એનું જે આપણું પુસ્તક જે છે એની ઈ બુક એ ફ્રી અવેલેબલ છે. તમે આપેલી લિંક ઉપરથી ડાઉનલોડ કરી શકો છો. અને ઓફલાઈન જો તમારે હાર્ડ કોપી જો પુસ્તક જોતી હોય તો એના માટેની એક લિંક છે, ત્યાંથી તમે પુસ્તક પરચેઝ કરી શકો છો. એવું રેકમેન્ડેડ છે કે તમારી પાસે જો ભગવદ્ ગીતાની કોપી હોય, હાર્ડ કોપી, તો આપણે રિવિઝન કરવામાં અને રેફરન્સ એનો લેવામાં આપણને કામ આવે. વોટ્સએપના નિયમો અને આચારસંહિતા. વોટ્સએપ જ્યારે આપણે વોટ્સએપના માધ્યમથી જોડાય, દરેક ટેકનોલોજીના ફાયદા અને ગેરફાયદા હોય છે, અને દરેક ક્ષેત્રમાં સારા અને બહુ સારા ન એવા માણસો પણ હોય છે. એવા પાસ્ટમાં એવું જોવામાં આવ્યું છે કે વોટ્સએપનો દુરુપયોગ કરતા હોય છે ઘણા લોકો. થોડાક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આપણે જોડાયા છીએ, આપણે તો એ આપણો પર્પઝ જે છે ભગવદ્ ગીતાનો કોર્સ છે, બરાબર ને? તો એના સિવાય કોઈ પર્પઝથી આપણે આનો ઉપયોગ ન કરીએ, બરાબર? કોઈ પણ અન્ય લોકોનો આપણે સંપર્ક છે, અવાંછિત રીતે કોઈનો સંપર્ક આપણે ન કરીએ. ટીચર અને એડમિનનો પરિચય. તો આપણી જે એડમિન ટીમ છે એમનો પરિચય આપણે લઈ લઈએ. એડમિન ટીમમાંથી જે લોકો હાજર છે એ લોકો જરા હેન્ડ રેઝ કરે. શોર્ટ આપણે ઇન્ટ્રોડક્શન લઈ લઈએ. હેમાંગી માતાજી અને સુરક્ષા માતાજી હાજર હોય તો પ્લીઝ જરા હેન્ડ રેઝ કરી અને અનમ્યુટ કરીને આપનો પરિચય આપશે. હા, સુરક્ષા માતાજી તમે આપી દો પછી હું આપું. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ સર્વેને. હું એડમિન અને કોર્સની સેવા આપું છું. તમને કોઈ ક્વિઝ લેવલમાં કોઈ પ્રોબ્લેમ થાય તો તમે મને મારો સંપર્ક કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરે હેમાંગી કૃષ્ણ. માતાજી. હા પ્રભુ. હરે કૃષ્ણ. મારું નામ અને હું 27 બેચથી આમાં જોડાયેલી છું. અને જે પણ આજે જોડાયા છે તેમની એક રિક્વેસ્ટ છે કે અંત સુધી જોડાયેલા રહેજો, જેથી તમે ગીતાને બરાબર સમજી શકો. અને રોજ આપણે શ્લોકા પઠન અને અનુવાદ હોય છે, તો જે પણ નવા ડિવોટી છે કે જૂના ડિવોટી છે જેમને પણ શ્લોકા પઠન અને અનુવાદ લેવું હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે. થેન્ક યુ બાબા. મારો પરિચય આપી દઉં. મારું નામ છે પાર્થ દવે. છેલ્લા 2 વર્ષ અને 2 મહિનાથી ઇસ્કોન મેંગલુરુ સાથે સંકળાયેલો છું. આપની જેમ જ મેં પણ ફેસબુક ઉપર એક જગ્યાએ મને કોઈક લિંક શેર કરી હતી, એનાથી મને આ કોર્સ વિશે ખ્યાલ આવે. ઘણા સમયથી ઈચ્છા હતી કે ભગવદ્ ગીતાને વિધિવત રીતે સમજવી. ઇસ્કોનમાં જોડાતા પહેલા પણ લગભગ 2 થી 3 વખત ભગવદ્ ગીતાનું વાંચન કર્યું હતું, પણ એક પ્રોપર એની જે અન્ડરસ્ટેન્ડિંગ હોય કે મારા જીવનમાં એને કઈ રીતે પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટમાં મૂકી શકું,
એનો કોઈ આઈડિયા નહોતો. એટલે 2 વર્ષ 2 મહિના પહેલા મેં જ્યારે નવેમ્બર 2021માં જ્યારે કોર્સ એનરોલ કર્યો ત્યારથી લઈને આજના 2 વર્ષ ઓલમોસ્ટ 2.5 વર્ષ જેવો સમય થઈ ગયો. મારા જીવનમાં ખૂબ જ પરિવર્તન આવ્યું છે અને અત્યારે હું ઇસ્કોન બેંગલુરુ સાથે એડમિન ટીમ અને ટીચર ટીમમાં સેવા આપી રહ્યો છું. ઇસ્કોન ની એક મિનિસ્ટ્રી ઓફ હાયર એજ્યુકેશન છે. મિનિસ્ટ્રી ઓફ હાયર એજ્યુકેશન, અરે અમને તેમ કે ઇસ્કોન એટલે પેલું હરે કૃષ્ણ મંત્ર બોલતા હોય પેલું મંદિર ને એવું કહો. ઇસ્કોન ની અંદર એક મિનિસ્ટ્રી છે, મિનિસ્ટ્રી ઓફ હાયર એજ્યુકેશન, જેમાં એકેડેમિક પ્રોફેશનલ બધા કોર્સીસ ચલાવવામાં આવે છે. એનો ટીટીસી કરીને કોર્સ છે, ટીચર્સ ટ્રેનિંગ કોર્સ. તો એનો લેવલ 1 સર્ટિફાઈડ ટ્રેનર છું. બસ આવનારા 18 દિવસમાં આપણે સાથે મળી અને એકબીજા સાથે ઘણું બધું ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ રેસિપ્રોકેટ કરવાનું, આદાન પ્રદાન કરવાનો પ્રયત્ન કરીશું. મારો નંબર છે એ ચેટ બોક્સમાં તમને લખીને આપીશ. તમને કોઈ ક્વેશ્ચન હોય, ક્વેરી હોય, કોઈ ડાઉટ હોય તો મને સંપર્ક કરી શકો છો. ક્લાસ દરમિયાન પણ આપણે ક્લાસના અંતે સવાલ જવાબનું એક રાઉન્ડ રાખીશું, ત્યારે પણ વાત કરી શકાય. જૂના પાર્ટિસિપેટ્સના અનુભવો, કોઈ પણ 2 પાર્ટિસિપેટ હેન્ડ રેઝ કરી શકે છે કે જે લોકો આની પહેલા આ અભ્યાસક્રમમાં જોડાઈ ચૂક્યા છે. તો બ્રીફમાં આપણે એમનો પરિચય લેશું. કોઈ પણ 2 પાર્ટિસિપેટ રિક્વેસ્ટ પ્લીઝ રેઝ યોર હેન્ડ. ડોક્ટર કિંજલજી, યસ કિંજલજી, આપ અનમ્યુટ કરીને બોલી શકો છો. હરે કૃષ્ણ. હું તો 38મી બેચ થી જોડાઈ હતી, એટલે મને જોડાયા 4-5 મહિના જેવું થયું. એમાં મેં 3 કે 4 ક્લાસીસ અટેન્ડ કર્યા છે લેવલ 1 ના. પણ પહેલા જ્યારે મારી લાઈફ બહુ જ કહેવાય ને કે ભૌતિક જીવનના અંદર ઉતરેલી હતી, એમ કે માઇન્ડના પીસ માટે હું ઘણું બધું એવું કર્યું છે કે પહાડોમાં ગઈ છું, ફરવા ગઈ છું, ટ્રાવેલિંગ કર્યું છે, સ્પોર્ટ્સમાં ગઈ છું, ઘણું જ બધું કર્યું છે. પણ કહેવાય ને કે કંઈક ને કંઈક ખૂટતું હતું એમ. તો એ જે પણ ખૂટતું હતું ને એ મને આ ક્લાસમાં આવીને મળ્યું છે ને એના પછી મારી આખી લાઈફ ચેન્જ થઈ ગઈ છે. આપણું લાઈફ સ્ટાઇલ જે છે, સવારે 9 વાગ્યા પહેલા ક્યારેય ઉઠતી નથી, અત્યારે સવારે 3:30 ઉઠી જાઉં છું. અને એના પછી એવું નહીં કે ખાલી મારી જ લાઈફમાં પણ મારા ઘરના લોકોમાં પણ આ બધો જ ફેરફાર આવ્યો છે અને એ લોકો પણ આવી જ રીતે ભક્તિમાં આગળ વધે છે. એટલે ખૂબ જ સારું છે આ. તો હરે કૃષ્ણ. ઠીક છે, થેન્ક યુ માતાજી, ખૂબ ખૂબ આભાર. યસ, બીજું કોઈ પોતાનો પરિચય આપવા માંગે છે? પાર્થિવ પારેખજી, હરે કૃષ્ણ, આપ અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ. ઓકે, દીપા ગોહિલજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને. અત્યારે જે લોકો હજી નવા જોડાયા છે એમને એટલું જ કહીશ કે જોડાયેલા રહેજો. મને યાદ નથી કઈ બેચ થી જોડાઈ છું, પરંતુ લગભગ 1.5 વર્ષથી હું આની સાથે જોડાયેલી છું. જીવનમાં ઘણા બધા ફેરફાર આવે છે. જીવનની ઘણી બધી મુસીબતોનો સામનો કરવામાં પણ ચોક્કસપણે ભગવદ્ ગીતા આપણને માર્ગદર્શન આપે છે. પરંતુ જ્યારે આજે લેવલ 1 માં જે લોકો જોડાયા છે એને એટલું જ કહીશ કે છેલ્લે સુધી જોડાયેલા રહેવાથી ઘણી વાતો એવી છે કે જે આપણને એમ હોય છે કે આપણે જાણીએ છીએ, પરંતુ આપણે જાણતા હોતા નથી. And today I am also very happy. My daughter also joined from this batch. Hare Krishna Prabhuji. હરે કૃષ્ણ. હરે થેન્ક યુ. જૂના પાર્ટિસિપેટ, હજી પણ ઘણા બધા પાર્ટિસિપેટ છે. આપણે એવું હશે તો આવતીકાલથી રોજ 1-2 પાર્ટિસિપેટ્સનો અનુભવ લેશું. નેક્સ્ટ કરજો પ્રભુ. ઝૂમ ક્લાસના નિયમ બહુ સામાન્ય છે, કોમન સેન્સના પ્રશ્ન જેવું છે. ક્લાસ આપણે એટેન્ડ કરીએ તો એક પ્રોપર પ્રોટોકોલ હોય, પોસ્ચરમાં મેન્ટેન કરીને આપણે ક્લાસ એટેન્ડ કરીએ. પગ લાંબા કરીને છૂટા સીધા પિક્ચર જોતા હોય, મૂવી જોતા હોય, એવી રીતે વ્યવસ્થિત હોય. અને આપણો જે પરિધાન છે એ પણ એવો હોય કે વિડીયો ઓન હોય તો બરાબર. નેક્સ્ટ કરજો. બસ વધારે ઓરિએન્ટેશનના જે પોઈન્ટ્સ છે આપણે પછી આવતીકાલથી થોડા પોઈન્ટ લેતા જઈશું. ઓફિશિયલ વેબસાઇટ, યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ, એ બધી લિંક છે. દૈનિક ક્વિઝ માટેની લિંક છે, એ બધી તમારી સાથે ગ્રુપમાં શેર કરવામાં આવશે, વોટ્સએપ ગ્રુપમાં પણ. કોર્સ ચાલુ કરતા પહેલા આપણે સંકલ્પ લઈએ. સંકલ્પ
તમને ખ્યાલ છે આપણી જે સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિ, સનાતન જે આપણી વિચારધારા છે, એની અંદર કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવે ને તો એની પહેલા સંકલ્પ લેવામાં. આપણે બધા પણ સાથે મળી અને એક સંકલ્પ લઈએ, બરાબર? સંકલ્પ શું લેવાનો છે કે તમે આજે બધા જોડાયા છો, આપણે ભગવદ્ ગીતાના 18 દિવસના વર્ગમાં નિયમિત આપણે હાજરી આપો એવો એક સંકલ્પ આપણે લઈશું, બરાબર? થઈ શકે એવું છે ને સંકલ્પ? એમાં કઈ અઘરું નથી ને? તો અહીંથી હું બોલીશ અને મારી પાછળ તમારા રેપ્રેઝેન્ટેટિવ તરીકે એડમિન ટીમમાંથી હેમાંગી માતાજી આપ રિપીટ કરી શકો છો. અને તમે બધા જ લોકો તમે પણ બોલજો, પણ મ્યુટ રાખીને બોલજો, કેમ કે એક સાથે આપણે આટલા બધા 60-70 લોકો હોય અને એક સાથે જો બધા બોલે તો ક્યોટિક થઈ જાય. એટલે તમે બધા મ્યુટ રાખીને જરૂરથી બોલજો જે હું બોલું છું. અને તમારા રિપ્રેઝેન્ટેટિવ તરીકે હેમાંગી માતાજી રિપીટ કરો. આપ છો અવેલેબલ હેમાંગી માતાજી? હા પ્રભુજી. હરે કૃષ્ણ. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આપ બધા પણ આ સંકલ્પથી મારી સાથે બદ્ધ થઈ ચુક્યા છો. અને આજ પછી નેક્સ્ટ 17 દિવસ સુધી જો તમારામાંથી કોઈ ક્લાસમાં પ્રાપ્તિ મારી ક્લાસ બંધ કર્યો, મારી પાસે પ્રૂફ છે, રેકોર્ડિંગ છે યુટ્યુબ ઉપર, તમે સંકલ્પ લીધો છે એટલે કમ્પલસરી તમને તમારા ઘરેથી આવી હાથ પકડી અને ક્લાસમાં બેસવામાં આવે. આવું કંઈ થવાનું નથી, તમને ખ્યાલ છે. આપણે બધા ફ્રી વિલ ધરાવીએ છીએ, તમારી ઈચ્છાથી તમે ક્લાસમાં જોડાઈ શકો છો. સંકલ્પ લીધો છે એટલે આઈ હોપ કે તમને સંકલ્પનું મહત્વ સમજશો અને 18 દિવસ મારી પાસે જોડાયેલા. આજનું સેશન મેં તમને કહ્યું એમ થોડુંક ટેકનિકલી ચેલેન્જ છે. અત્યારે અમે આખી આપણી એડમિન ટીમ સાથે શ્રી રામલલાના દર્શન કરવા માટે અયોધ્યા ધામ આવેલા છીએ. અને ઘણા બધા થોડાક ટેકનિકલ પણ અહીંયા ચેલેન્જીસ છે. અત્યારે પહેલા અમે એવું વિચાર્યું હતું કે આજનો ક્લાસ કેન્સલ રાખીએ અને આવતીકાલથી સ્ટાર્ટ કરીએ, પણ પછી વિચાર્યું કે ના, અયોધ્યામાં છીએ ને તો ત્યાંથી જ ક્લાસ એકવાર અટેન્ડ કરીએ. અને અયોધ્યામાં પણ એક ઓપ્શન એવો હતો કે અમે આરામથી હોટલમાં બેઠા હોટલના રૂમમાંથી ક્લાસ કરી. પછી વિચાર્યું કે ના, ક્લાસ કરવો જ છે તો રામલલા પરિસરની અંદર જ. એટલે અત્યારે અમે તમારી સાથે શ્રી રામ જન્મભૂમિ પરિસરની અંદર બેઠા છીએ. ક્લાસ થોડીક વારમાં આપણે પૂરો કરી નાખશું અને હું પ્રયત્ન કરીશ કે તમને થોડુંક બહારથી પણ એના દર્શન આપણે કરાવી શકીએ. અત્યારે તમે જોઈ શકો છો કદાચ મારી સ્ક્રીન, આ વેઇટિંગ એરિયા છે આખો પરિસરની અંદર જ. વેઇટિંગ એરિયાની અંદર અમે સિક્યોરિટી શેર કરી દીધું. ક્લાસ કદાચ આપણે 10-15 મિનિટમાં પૂરો કરવાનો આજે ટાર્ગેટ છે આપણે. નેક્સ્ટ આ ક્લાસ તમે અટેન્ડ કરશો એની ક્વિઝ આપવી જરૂરી છે. ક્વિઝ આપ્યા પછી તમને આવું સરસ મજાનું સર્ટિફિકેટ છે, સર્ટિફિકેટ મળશે જો તમે ડાઉનલોડ કરી શકો છો. આપણો જે આ કોર્સ છે ઇટ ઇઝ બેઝડ ઓન ધ ટીચિંગ્સ ઓફ શ્રીલા પ્રભુપાદ. આપણા ઇસ્કોનના જે ફાઉન્ડર આચાર્ય છે એમના વિશે પણ આપણે થોડું જાણવું જોઈએ. આપણે આજે આપણા બાળકને સ્કૂલમાં મોકલતા હોઈએ તો એની પહેલા આપણે કેટલી બધી ઇન્ક્વાયરી કરીએ કે સ્કૂલ કઈ છે, એના શિક્ષક કોણ છે, ટ્રસ્ટી કોણ છે, કોનું મેનેજમેન્ટ છે, અભ્યાસક્રમમાં શું ચલાવે છે, એફિલિએટેડ છે કે નહીં, ઓથેન્ટિકેટ છે કે નહીં. જાતના આપણે બધું ક્વેરીઝ કરતા હોઈએ, ચેક કરતા હોઈએ. તો આપણે પણ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન લઈ રહ્યા છે, વેધર ઇટ ઇઝ ઓથેન્ટિકેટ ઓર નોટ, તો એના વિશે આપણને ચોક્કસ જાણકારી હોવી જોઈએ. તો
શિલા પ્રભુપાદ જેમણે ઇસ્કોનની સ્થાપના કરી એમના વિશે આવનારા 17 દિવસમાં રોજ થોડું થોડું આપણે જાણી પ્રયત્ન કરીશું કે એમની જે ફિલોસોફી છે, એમણે જે ભગવદ્ ગીતાનું સરળ ભાષ્ય કરી અને આપણને બધાને એક જેને કહેવાય ને કે રેડીમેડ કેપ્સ્યુલના ફોર્મમાં આપ્યું, તો એમને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન બેંગલુરુ, ભગવદ્ ગીતાનું સમજો 18 દિવસ. શ્રી આદિ શંકરાચાર્ય એમના દ્વારા વર્ણવેલું શ્રીમદ ભગવદ્ ગીતાનું મહિમા જે છે, એમનું જે મહાત્મ્ય છે, આપણા બધા શાસ્ત્રો છે ને, તમને ખ્યાલ હશે, શાસ્ત્ર કોઈ પણ શાસ્ત્ર હોય, કોઈ પણ ગ્રંથ હોય ને, તો એની પહેલા એનું મહાત્મા આવે, એનું શું ઇમ્પોર્ટન્સ છે આપણને ખબર હોય. આદિ શંકરાચાર્ય સનાતનની જે આપણી આખી વિચારધારા છે, જે સંસ્કૃતિ છે, એના યુગ પુરુષ કહી શકાય. એ આદિ શંકરાચાર્ય શું કે છે ભગવદ્ ગીતા વિશે? એ કહે છે કે ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિ વર્જિત. ભગવદ્ ગીતા જે છે એક એવું દૈવી સાહિત્ય છે, જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે, તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય. ભગવદ્ ગીતા જે છે એ કોઈ નિષ્ઠાપૂર્વક ગંભીરતાથી ભગવદ્ ગીતાને વાંચે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યના પરિણામો તેને અસર કરતા નથી. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે, જેમ મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન એટલે કે ભવસાગરની મલિનતાથી સદા માટે મુક્ત થઈ જાય છે. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી, એથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને સંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવર્તિત છે. ઘણું બધું સાહિત્ય છે, આપણું ધાર્મિક ગ્રંથો છે, શ્રુતિ સાહિત્ય છે, સ્મૃતિ સાહિત્ય છે, પણ ભગવદ્ ગીતા એવું છે કે જે ખુદ ભગવાનના સ્વયં ભગવાનના મુખેથી પ્રવચિત થયેલું, એટલે એનું ઇમ્પોર્ટન્સ જે છે દરેક બીજા અન્ય વૈદિક ગ્રંથો કરતા ખૂબ વધારે છે, અને એટલે એને બધા જ વૈદિક ગ્રંથોનો સાર પણ કહેવામાં આવે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે તો શું કહી શકે? ભગવદ્ ગીતા એ મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવે. આ ગીતોપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદનું સાર છે, તે ગાય જેવી છે અને ગ્વાલ બાલ તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગીતારૂપી ગાયને દોહે છે. અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃતને પીનારા છે. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ. ભગવદ્ ગીતા સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના અને તેના નામ. અત્યારે જમાનો ઓલ ઇન વન નો છે, તમને ખ્યાલ છે. પેલા આપણે માની લો કે ઘણા બધા અલગ અલગ ડિવાઇસ આવતા. સવારે વહેલા ઉઠવું હોય તો એક એલાર્મ ક્લોક હોય, પછી ગણતરી કરવી હોય તો કેલ્ક્યુલેટર હોય, ફોટોગ્રાફી કરવી હોય તો એક કેમેરા હોય, કોઈને ફોન કરવો હોય તો એક પેલું ટેલિફોનનું ડબલું આવે આખું રિસીવર, એનાથી ફોન થઈ જાય. ઘણા બધા અલગ અલગ ડિવાઇસીસ હતા. અત્યારે ઓલ ઇન વન એક મોબાઈલ ફોન હોય તમારો, એ મોબાઈલ ફોન ની અંદર કેલ્ક્યુલેટર હોય, એની અંદર જ તમારું અલાર્મ આવી જાય, એની અંદર કેલેન્ડર આવી જાય, એની અંદર જ કેમેરા આવે. તો એવી રીતે ઓલ ઇન વન નો જયારે જમાનો છે ત્યારે શંકરાચાર્યજી કહે છે એકમ શાસ્ત્ર, જો એક જ કોઈ શાસ્ત્ર હોય તો એ આખા વિશ્વ માટે એ છે ભગવદ્ ગીતા. એક જ ભગવાન કોઈ હોય તો એ છે દેવકી પુત્ર શ્રી કૃષ્ણ. એક જ મંત્ર અને એક જ પ્રાર્થના જે કોઈ હોય તો એ છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ. ભગવાનના પવિત્ર નામનું જપ. શ્રીલા પ્રભુપાદ જે છે એમના વિશે આપણે આવનારા દિવસોમાં થોડું ડેલી જોઈશું. પણ ખૂબ નાની ઉંમરે એ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ ભગવાનનો જે દિવ્ય સંદેશ છે એનાથી પ્રભાવિત થયા અને સંન્યાસ લીધો. વિશ્વભરમાં વર્લ્ડ વાઇડ પોતાના જીવનકાળ દરમિયાન 108 રાધા કૃષ્ણના મંદિરની સ્થાપના કરી વિશ્વના 24 દેશોમાં. અને આજે વિશ્વભરના 150 થી વધારે દેશોમાં 800 થી વધારે ઇસ્કોનના રાધા કૃષ્ણ ગૌરનિતાઈ મંદિરો છે, આશ્રમ છે, ગૌશાળા છે, ગુરુકુળ છે. વિશ્વના તમે જોઈ શકો તો બધા અલગ અલગ જગ્યાના ફોટોગ્રાફ છે. યુકે હોય કે દક્ષિણ આફ્રિકા હોય કે રશિયા હોય કે યુક્રેન હોય કે સિંગાપોર હોય કે મલેશિયા હોય કે ઇવન દૂર સુદૂર ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, યુએસએ, મેક્સિકો, કેનેડા, યુરોપના બધા જ કન્ટ્રી, જર્મની, ફ્રાન્સ, પોર્ટુગલ,
સ્વિટ્ઝરલેન્ડ, સ્વીડન, નોર્વે, બાંગ્લાદેશ, ઇવન પાકિસ્તાનની અંદર કરાચીમાં ઇસ્કોન મંદિર આવેલું છે, જ્યાં સવારે રોજ 4:30 વાગે મંગળા આરતી થાય. વિશ્વનું સૌથી મોટું મંદિર ટેમ્પલ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે ભારતની અંદર, પશ્ચિમ બંગાળ માયાપુરમાં. તો આ ઇસ્કોન અને એમના સ્થાપક આચાર્ય વિશેની થોડી માહિતી. આપણો જે કોર્સ છે મેં તમને કહ્યું મેંગલેરીથી સંચાલિત થાય છે અને હિઝ ગ્રેસ નામાનિશા દાસ પ્રભુ IIT કાનપુરમાંથી એમને બીટેક કરેલું છે. એ ટેમ્પલ પ્રેસિડેન્ટ છે, જેમના માર્ગદર્શનથી આપણો આખો કોર્સ ચાલી રહ્યો છે. કેશોલીને જયપતાકા સ્વામીજી ગુરુ મહારાજ એમનું માર્ગદર્શન. તો આઈ થિંક આપણે અહીંથી જે આગળનું બધું છે એ આવતીકાલે લેવાનો પ્રયત્ન કરીશું. હરે કૃષ્ણ. તો તમને અહીંથી હવે થોડું ઘણું ટેમ્પલ શેરિંગ કરાવીએ છીએ. આ મંદિર પરિસરમાં વેટિંગ એરિયા છે આખો. અમરીશ પ્રભુ, તમે પણ અયોધ્યામાં જ છો? હા, અમે મંદિરમાં જ છીએ. મંદિરનું પરિસર જે ગેટ ચાલુ થઈ ગયું, મેઇન ગેટની અંદર મેઇન આવી ગયા એટલે એક અચ્છા. સ્કેનિંગ મારું થઈ ગયું. હવે બીજા સ્કેનિંગ માટે જઈશું. એની વચ્ચેનો એરિયા છે જ્યાં લોકર ઓકે. સુવિધા છે આગળ. એના પછી આ રીતે આખો મોટો હોલ છે. એ હોલમાં જેને વેટિંગ માટે બેસવું હોય કે કરવું હોય તો એ બેસી શકે છે. એટલે પ્રભુજી સ્પોટલાઇટ આપો ને તમને. હેલો. આપે મને સ્પોટલાઇટ. હા હા, અમે હમણાં બહાર જઈએ એટલે બાકીનું બતાવીએ છીએ લોકર ને જે છે સુવિધા. તો પછીના સ્કેનિંગ પર અમારે આ બધું એ લોકરમાં જ મૂકીને આગળ જવાનું રહેશે. તો બહારનું ગ્રાઉન્ડ તમને જોવા મળશે. મંદિર લગભગ નહીં જોવા મળે આમાં. કદાચ લાઇટિંગ કેવું જો બારીમાંથી હું બહારનું બતાવી શકતો હોઉં તો, પણ અહીંથી મંદિર તો નથી જ દેખાતું. બહાર જે ફ્લડ ને લાગે ને, જો કે ગ્લાસ ની છે એટલે રિફ્લેક્શન ના હોય. કન્સ્ટ્રક્શન હજુ ચાલુ જ છે એનું બધું ટોટલી. અને પેલી જે ક્રેન ને એવું દૂર દૂર દેખાય છે ત્યાં આગળ મંદિર છે. આ ઝાડની પાછળના એરિયામાં છે આખું. અહીં રહો ને, હું અંદર કોઈ એરિયા બતાવી દઉં તમે. અહીં રહો. કઈ નહીં, આપણા દરબાર પ્રભુ છે. હરે કૃષ્ણ. સામે જે દેખાઈ રહી છે બધી લોકર ની રીકલેક્શન નંબર છે. બેક સાઈડ છે, એમાં 1 થી માંડીને 14 વિન્ડો છે ટોટલી. ને અહીંથી એક્ઝિટ છે. ઓલરેડી આ એક્ઝિટ એરિયા છે. લોકર છે બધા અંદર. તારું મારી સામાન તમારો મૂકીને ચાવી તમને જ આપી દેશે. જે પાછા આવીને તમારે બેક સાઈડ થી કલેક્ટ કરવાનું. સામાન આગળ અહીંયા જમા કરવાનો હોય છે. આ પણ 1 થી 14 લાઈન આખી સળંગ છે.